नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है तमारू आपणे सौनी सहियारी यूट्यूब चैनल ट्रिकी नॉलेज पर। तो विद्यार्थी मित्रों, गुजरात पोलीस कॉन्स्टेबल मेरिट केटलू रहेशे, 1.5+ लिखित बधी ज केटेगरी साथे माहिती मिली जशे, साथे साथे महिला अने पुरुष बन्ने उम्मीदवारनी तमने माहिती मिली जशे। एक बात है कि आपणे थोड़ू मोड़ू थई चूक्यू छे, तमारा घणा बधी कमेंट आवी रही हती कि भाई सर मेरिट बनावो, कारण के 2019 नुं आपणुं जेवुं मेरिट कीधुं हतुं ए प्रमाणे ज मेरिट रही गयुं हतुं। तो तमाम प्रकारनी माहिती साथे आपणे संपूर्ण एनालिसिस करेलू छे अने केटलू मेरिट रही शके छे तेनी आजे आपणे वात करवाना छे। ते पहेला जो तमे चेनल उपर नवा होय अने रेग्युलर आवी ज माहिती जोवा मांगता होय तो चेनलने सब्सक्राइब करो अने बाजुमां आवती बेल आइकनने प्रेस पण करी दो। साथे साथे टेलिग्राममां पण तमे जोडाई शको छो, जेमां तमारे ट्रिकी नॉलेज 3 टेलिग्राममां सर्च करवानुं छे, जेनी लिंक तमने विडियोनी डिस्क्रिप्शनमां मळी जशे। एक वात कही दे कि भाई आ वखतनुं जे पेपर हतुं एमां एक तो कायदो अने बीजी बाबत आवे छे मेथ्स अने रिजनिंग। साथ साथ आपणे वात करीए कि भाई बीजा एवा घणा बधा सब्जेक्ट हता कि जेनी तैयारी तमे करी हशे अने ए परीक्षामां पूछायुं नथी, कोई बात चिंता करवा जेवी नथी। तमे अत्यारे जे पण तैयारी करी छे, तमे साथे साथे एवा पण घणा बधा उमेदवारो हशे कि जेमणे 12 पास उपर तलाટીના પણ ફોર્મ ભર્યા છે, તો તમારી આ મહેનત છે એળે જવાની નથી। એટલે તો કીધું છે ને કે ભાઈ હરિવંશરાય બચ્ચને કે લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કે ભાઈ હાર નહીં હોતી। नन्ही सी चीटी दाना लेकर चढ़ती है चढ़ती दीवारों पर, 100 बार फिसलती है मन का विश्वास, रगों में सांस बन जाए चढ़कर गिरना गिरकर चढ़ना, आखिर नया लाता है मेहनत उसकी बेकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। पॉसिबल है कि कदाच तमने जैसे आ वक्त तमारे कदाच मार्क खूटिया हशे, पण काई चिंता करवानी जरूर नहीं। तलाटी जे परीक्षा है ए जून महीना में आवी रही है, तो चिंता करवानी जरूर नहीं, तमे तैयारी चालू करी दो। खाली तमारे हवे 3 बीजा सब्जेक्ट की तैयारी करवानी रहेशे। बधी बाबत तमने आजना विडियो में जणावी देशुं, कारण के घणा बधा उम्मीदवारों अने घणा बधा फेकल्टीओ साथे रही अने आपणे मेरिट तैयार कर्युं छे, तो जे छे आनी शक्यता बहु वधारे छे के आटलू मेरिट अटकी सके, आटलू तो रहेशे पण आनाथी ओछू रही सके छे। तो घणा बधा उम्मीदवारोनो संपर्क कर्यो, घणा बधा फेकल्टी साथे वातचीत करी, तो आपणे जाणवा मळ्युं के मोस्ट ऑफ विद्यार्थी छे કે જેમને 45, 50 અને 60 આવા ગુણ આવ્યા છે 100માંથી, કારણ કે બધા ઉમેદવારોને એક જ તકલીફ રહેતી હતી કે ભાઈ અમારે જે છે પેપર થોડો જે છે નબળો રહ્યો છે, એટલે કે એવરેજ પેપર રહ્યો છે। તો આ બધી બાબત જે છે તમને સંભવિત આપણે વાત કરવાની છે કે ભાઈ અહીંયા રનિંગમાં આપણે 25 માર્ક લીધા છે ક્વેશ્ચન પેપરના, 100માંથી લીધા છે, ટોટલ 125માંથી કેટલા માર્ક થાય છે આપણે બંનેના, મેલ અને ફિમેલ એટલે કે પુરુષ ઉમેદવાર અને મહિલા ઉમેદવાર બંનેનું આપણે ટોટલ લીધું છે। રનિંગમાં જો આપણે વાત કરીએ કરીએ છીએ જો 10 થી 15ની અંદર જો તમારે 25માંથી આવે છે તો ક્વેશ્ચન પેપર પ્રમાણે તમારે 65 થી 70 માર્ક થતા હોય તો તમારે 75+ માર્ક જે છે એ ગણીને ચાલવાના છે। ત્યારબાદ 15 થી 20 જો તમે મેલ છો અને 15 થી 20ની અંદર તમારે રનિંગમાં આવે તો તમારે 60 થી 65 માર્ક ક્વેશ્ચન પેપરમાં હોવા જોઈએ, જેથી કરી તમારું 75+નું ટોટલ થાય 125માંથી। રનિંગમાં 21 થી 25ની વાત કરીએ, જો આટલા તમારે માર્ક આવ્યો હોય રનિંગમાં 21 થી 25ની અંદર, અથવા તો આટલા હોય તો તમારે 55 થી 60 માર્ક જો ક્વેશ્ચન પેપરમાં હોય તો તમે બેઝી ચકતી જાઓ અને તમે જે છે ખાખી પહેરવાનું સ્વપ્ન તમારું સાકાર થવા જઈ રહ્યું છે। તો તમારે ટોટલ વાત કરીએ તો ભાઈ તમારે 75+ જેટલા માર્ક રહેવા જોઈએ, આપણે જે છે બધી સાથે વાત કરીએ છીએ, રાઈટ। જો આપણે ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ તો ભાઈ રનિંગમાં 10 થી 15 હોય તો તમારે 55 થી 60 એટલે કે ટોટલ તમારે 65+ થવા જોઈએ। રનિંગમાં 15 થી 20ની વચ્ચે હોય તો તમારે જે છે તમારું જે પેપર હતું એમાં 50 થી 55 રહેવા જોઈએ, તો તમારે 65+ મેરિટ થશે। અને 21 થી 25ની અંદર જો માર્ક આવ્યો તો તમારે જે તમારું લેખિત પેપર હતું એમાં 43 થી 50ની અંદર માર્ક રહેવા જોઈએ, જેથી કરી તમારું જે ટોટલ છે 65+ થવું જોઈએ। આપણે ઓવરઓલ વાત કરી છે, હવે આપણે તમામે તમામ પ્રકારની કેટેગરી સાથે વાત કરવા જઈ રહ્યા છીએ કે તમે કઈ કેટેગરીમાંથી બિલોંગ કરો છો તો તમારે કેટલા માર્ક લાવવા જોઈએ। તો આપણે 125માંથી આપણે વાત કરીએ છીએ, આટલું તો મેરિટ છે, આનાથી પણ ઓછું રહી શકે છે બરાબર, પણ આટલું તો સંભવિત રહેશે જ, આનાથી ઓછું રહેશે પણ આટલું તો રહેશે જ। આપણે કેટેગરીની વાત કરીએ તો જનરલ કેટેગરીના જો આપણે પુરુષ ઉમેદવારની વાત કરીએ તો 74 થી લઈને 79 માર્કની વચ્ચે તમારું મેરિટ રહી શકે છે, જ્યારે ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ તો 65 થી લઈને 71 વચ્ચે તમારું મેરિટ અટકી શકે છે। ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો 71 થી લઈને 77 અને ઈડબ્લ્યુએસ ફિમેલ કેટેગરીની વાત કરીએ તો 62 થી લઈને 69 વચ્ચે તમારું મેરિટ રહી શકે છે। ઓબીસી કેટેગરીની વાત કરીએ તો 69 થી લઈને 74 અને ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ તો 61 થી લઈને 70। આ થોડી જે વસ્તુ છે એ થોડી જે છે ગૂંચવણવાળી છે, કારણ કે આમાં ઘણા બધા ઉમેદવારો ઘણી વાત કરી રહ્યા છે, એટલે આમાં જે છે તમે જોઈ શકતા હશો અહીંયા ડિફરન્સ જાજો આવે છે 61 થી લઈને 70નો, રાઈટ। તો જે છે થોડી ઘણી ઉમેદવારો પાસે માહિતી કલેક્ટ કરી છે, તેમ છતાં આપણે એક મેરિટ આટલું બનાવ્યું છે કે આટલું રહી શકે છે। એસસી કેટેગરીની વાત કરીએ તો 67 થી લઈને 72 માર્ક ફિમેલ મેલ કેન્ડિડેટ માટે અને ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ તો 54 થી લઈને 61 ગુણ। એસટી કેટેગરીની વાત કરીએ તો 60 થી લઈને 67 જે માર્ક છે મેલ કેટેગરી વાત કરીએ છીએ અને ફિમેલ કેટેગરી વાત કરીએ છીએ તો 49 થી લઈને 55 સુધીનું મેરિટ અટકી શકે છે, આટલું રહી શકે છે, આનાથી પણ ઓછું રહી શકે છે પણ આટલું તો રહેશે, એવી આપણો જે એનાલિસિસ છે આપણે એનાલિસિસ લગાવેલું છે, રાઈટ।
તમને જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રોને પણ સાથે સાથે શેર કરી દેજો, કારણ કે ઘણા બધા ઉમેદવારો કન્ફ્યુઝ થઈને બેઠા છે કે ભાઈ મારે આટલા માર્કથી 125 માંથી મારે જે છે એ 70 માર્ક આવે છે, 80 માર્ક આવે છે, તમારો વારો આવશે કે નહીં આવે, બે ઝીઝક થઈ જાવ. જેમને પણ આટલા માર્ક થાય છે એ તમારા સ્વપ્ન તરફ આગળ વધો. અને બીજી બાબત, ઘણા બધા ઉમેદવારો એવો પણ હશે કદાચ એમના આટલા માર્ક નહીં થતા હોય, તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તલાટી અને જુનિયર ક્લાર્કની જે છે ભરતી આવી રહી છે, તો એમાં તમે ઝંપલાવો, કારણ કે એક દિવસ તો તમારો પણ આવવાનો છે, એક દિવસ તો તમારો પણ સૂર્યોદય થવાનો છે, રાઈટ? તો આપણે એ દિવસની રાહ જુઓ. અને મહેનત છે એ ક્યારેય પણ એળે જતી નથી, એટલે જે છે તમે તમારી જે તૈયારી છે એના ફોકસ સાથે જે છે તલાટીને ક્લાર્કની પરીક્ષામાં લગાવી દો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું, મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.